गुड ऑफ यू। प्रीवियस वीडियो लेक्चर ની અંદર આપણે વિન્ડોઝ સર્વર 2008 માટેની અલગ અલગ એડિશન્સ જોઈ હતી, બરાબર? ત્યાર પછી નેક્સ્ટ વન આજે આપણે જોશું હાઉ ટુ ઇન્સ્ટોલ વિન્ડોઝ સર્વર 2008। વિન્ડોઝ સર્વર 2008 ને આપણે આપણા કમ્પ્યુટર ની અંદર ઇન્સ્ટોલ કરવું છે। એક ટાઈપની ઓપરેટિંગ સિસ્ટમ છે, ઓપરેટિંગ સિસ્ટમ ને આપણે આપણા કમ્પ્યુટર ની અંદર ઇન્સ્ટોલ કરવી છે તો કઈ રીતે થશે એ આપણે જોવાનું છે, જોઈએ કેવી રીતે વર્ક કરે છે। તો વેરી ફર્સ્ટ ઓફ ઓલ हार्डवेर रिक्वायरमेंट टू इंस्टॉल विंडोज सर्वर 2008 ऑपरेटिंग सीस्टम। जो आप विंडोज सर्वर 2008 ऑपरेटिंग सीस्टम ने अपना कम्प्यूटर अंदर इंस्टॉल करी है तो एमटे के हार्डवेर रिक्वायरमेंट रहें, क्या क्या हार्डवेर रिक्वायरमेंट रहें। तो वेरी फर्स्ट ऑफ ऑल प्रोसेसर, प्रोसेसर साइज के हे क्यू प्रोसेसर जो है तो 1 GHz टू 1.4 GHz इंटेल इंटानियम प्रोसेसर रिक्वायर। शू कहे 1 GHz थी स्टार्ट कर 1.4 GHz सुधीन प्रोसेसर रिक्वायरमेंट है। रिकमेंडेड 2 GHz और फास्टर। शू कहे कि जो तमे 1 GHz थी 1.4 GHz सुधीन प्रोसेसर राखो तो सपोर्ट करे छे, बट 2 GHz सुधीन प्रोसेस के एना थी पण वधारे फास्टर प्रोसेसर राखवू जोईए, बराबर। त्यार पछी नेक्स्ट वन छे मेमरी केटली जोशे तो मेक्सिम 512 MB रेम। शू कहे 512 MB रेम रिक्वायर छे, बट 2 GB रेम और ग्रेटर एटली मेमरी राखवी जोईए के जेथी सारी रीते ऑपरेटिंग सीस्टम छे वर्क करी शके। मेक्सिमम 32-bit वर्जन जो आपणे इंस्टॉल करीए छीए तो 4 GB रेम और 64 GB रेम रिक्वायर छे। जो आपणे 64-bit वाली जे वर्जन छे ए इंस्टॉल करीए छीए तो 32 GB रेम और 2 TB रेम सुधीनी रिक्वायरमेंट छे, 2 TB सुधीनी रिक्वायरमेंट छे। त्यार पछी नेक्स्ट वन जो अवेलेबल डिस्क स्पेस, डिस्क स्पेस आपणे केटली जोशे तो मिनिमम 10 GB नी डिस्क स्पेस रिक्वायर छे, बट 40 GB नी डिस्क स्पेस होवी जोईए तो ए सारी रीते सिस्टम छे ए वर्क करी शके छे। ड्राइव कई जोईए तो डीवीडी रोम ड्राइव रिक्वायरमेंट छे, रीड ओनली मेमरी ड्राइव, बराबर। त्यार पछी डिस्प्लेस एंड पेरिफेरल्स, बीजा क्या क्या डिवाइस जोशे तो सुपर VGA और हायर रिजोल्यूशन मोनिटर, मीन्स VGA नु फुल फॉर्म छे विडियो ग्राफिक्स एरे, बराबर। सुपर VGA और हायर रिजोल्यूशन, सारू एवं रिजोल्यूशन हो मोनिटर नी रिक्वायरमेंट रहेशे, कीबोर्ड नी रिक्वायरमेंट रहेशे, एज वेल एज माइक्रोसॉफ्ट माउस और कम्पेटिबल पॉइंटिंग डिवाइस, माउस के पछी कोई पण एक पॉइंटिंग डिवाइस हशे एमनी रिक्वायरमेंट रहेशे। तो आटला अलग अलग हार्डवेर हशे तो आपणे सारी रीते विंडोज सर्वर 2008 ने इंस्टॉल करी शकीए छीए, बराबर। नाउ फॉलो द प्रोसिजर टू इंस्टॉल विंडोज सर्वर 2008। जो आपणे विंडोज सर्वर 2008 ने इंस्टॉल करवू छे तो एमना माटे आटली जे प्रोसिजर छे फॉलो करवानी रिक्वायरमेंट रहेशे। अहींया अलग अलग स्टेप्स आपेला छे। वेरी फर्स्ट ऑफ ऑल इन्सर्ट द एप्रोप्रिएट विंडोज सर्वर 2008 इंस्टॉलेशन मीडिया इन टू योर DVD ड्राइव। इफ you don't have an installation DVD for Windows Server 2008, you can download one for free from Microsoft's Windows 2008 server trial website। શું કહે છે, વેરી ફર્સ્ટ ઓફ ઓલ તમારે શું કરવાનું રહેશે, વિન્ડોઝ સર્વર 2008 ની DVD જો તમારી પાસે છે તો તમારે DVD ડ્રાઈવની અંદર એ DVD ઇન્સ્ટોલ કરવાની છે, મૂકવાની છે। જો તમારી પાસે DVD નથી તો તમારે માઇક્રોસોફ્ટનું વિન્ડોઝ સર્વર 2008 ની ટ્રાયલ વેબસાઇટ છે ત્યાંથી તમારે ડાઉનલોડ કરવાનું રહેશે। વિન્ડોઝ સર્વર 2008 ના જે અલગ અલગ ફાઇલ છે ઇન્સ્ટોલેશન માટેની એ ડાઉનલોડ કરવાની રહેશે। ત્યાર પછી નેક્સ્ટ સ્ટેપ શું છે તો રીબૂટ ધ કમ્પ્યુટર, કમ્પ્યુટરને રિસ્ટાર્ટ કરવાનું રહેશે। વેન પ્રોમ્પ્ટ ફોર ધ ઇન્સ્ટોલેશન લેંગ્વેજ એન્ડ અધર રિજિયોનલ ઓપ્શન, મેક યોર સિલેક્શન એન્ડ પ્રેસ નેક્સ્ટ। અહીંયા લેંગ્વેજીસ પૂછી છે, બરાબર, ઇન્સ્ટોલેશન માટેની લેંગ્વેજ તમારે કઈ જોઈએ છે, આપણે ઇંગ્લિશ સિલેક્ટ કરેલી છે તમે અહીંયા જોઈ શકો છો। ત્યાર પછી નેક્સ્ટ પર પ્રેસ કરવાનું રહેશે, નેક્સ્ટ પ્રેસ ઇન્સ્ટોલ નાવ ટુ બિગિન ધ ઇન્સ્ટોલેશન પ્રોસેસ। ત્યાર પછી ઇન્સ્ટોલ નાવ પર ક્લિક કરવાનું રહેશે કે જેથી ઇન્સ્ટોલેશનની પ્રોસેસ છે એ સ્ટાર્ટ થઈ જશે। પ્રોડક્ટ એક્ટિવેશન ઇઝ નાવ ઓલ્સો ઇન્ડિકેટ ઇનિશિયલ ઇન્ડેન્ટિકલ વિથ ધ
that found in Windows Vista. Enter your product ID in the next window, and if you want to automatically activate Windows the moment the installation finish, click next. So kye chhe, ahiya tamare product key aapvani chhe. Product ID aapvanu chhe. Jo tamare product ID aapvu nathi ane automatic activate karvi chhe Windows ne automatic activate karvu chhe, to eva time e tamare direct automatic active vala જે ચેકબોક્સ છે એમના ઉપર ક્લિક કરી અને નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારું ઇન્સ્ટોલેશન થઈ જશે બરાબર. ઇફ યુ ડુ નોટ હેવ અ પ્રોડક્ટ આઈડી અવેલેબલ રાઈટ નાવ યુ કેન લીવ ધ બોક્સ એમ્પ્ટી. જો તમારી પાસે પ્રોડક્ટ આઈડી અત્યારે છે નહીં તો તમે એમને એમ્પ્ટી મૂકી શકો છો એન્ડ ક્લિક નેક્સ્ટ. નેક્સ્ટ પર ક્લિક કરવાનું. યુ વિલ નીડ ટુ પ્રોવાઈડ ધ પ્રોડક્ટ આઈડી લેટર આફ્ટર ધ સર્વર ઇન્સ્ટોલેશન ઇઝ ઓવર. પ્રેસ નો. શું કહે છે કે સર્વરનું ઇન્સ્ટોલેશન થઈ જશે પછી તમે પ્રોડક્ટ આઈડી નાખશો એવું અહીંયા પૂછે છે, તો તમારે પ્રેસ શું કરવાનું છે? નો. નો પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ વન સ્ટેપ શું છે? તો બીકોઝ યુ ડીડ નોટ પ્રોવાઈડ ધ કરેક્ટ આઈડી ધ ઇન્સ્ટોલેશન પ્રોસેસ કેન નોટ ડિટરમાઇન વોટ કાઇન્ડ ઓફ વિન્ડોઝ સર્વર 2008 લાયસન્સ એન્ડ દેર ફોર યુ વિલ બી પ્રોમ્પ્ટેડ ટુ સિલેક્ટ યોર કરેક્ટ વર્ઝન ઇન ધ નેક્સ્ટ સ્ક્રીન એઝ્યુમિંગ યુ આર ટેલિંગ ધ ટ્રુથ વિલ પ્રોવાઈડ ધ કરેક્ટ આઈડી ટુ પ્રૂવ યોર સિલેક્શન લેટર ઓન. શું કહે છે કે અહીંયા તમે પ્રોડક્ટ આઈડી નાખ્યું નથી, કરેક્ટ આઈડી નથી નાખ્યું, તો તમારી પાસે લાયસન્સ છે નહીં એવું અહીંયા માનવામાં આવે છે. તમારું પોતાનું લાયસન્સ નથી, તમે અહીંયાથી જે પણ એડિશન સિલેક્ટ કરશો એમનું ઇન્સ્ટોલેશન એ તમને કરીને આપશે બરાબર. ઇફ યુ ડીડ પ્રોવાઈડ ધ રાઇટ પ્રોડક્ટ આઈડી સિલેક્ટ ધ ફૂલ વર્ઝન ઓફ ધ રાઇટ વિન્ડોઝ વર્ઝન યુ આર પ્રોમ્પ્ટ એન્ડ ક્લિક નેક્સ્ટ. જો તમે પ્રોડક્ટ આઈડી કરેક્ટ નાખ્યું છે, પ્રોડક્ટ કી કરેક્ટ નાખી છે, તો ફૂલ વર્ઝન સિલેક્ટ કરવાનું રહેશે. ફૂલ વર્ઝન પર સિલેક્ટ કરશો અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી નેક્સ્ટ સ્ટેપ શું છે? તો રીડ એન્ડ એક્સેપ્ટ લાયસન્સ ટર્મ બાય ક્લિકિંગ ટુ સિલેક્ટ એન્ડ ચેકબોક્સ એન્ડ પ્રેસ નેક્સ્ટ. શું કહે છે કે લાયસન્સ ટર્મ પ્રોવાઈડ કરી છે, આઈ એક્સેપ્ટ લાયસન્સ ટર્મ વાળા ચેકબોક્સ પર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ પર ક્લિક કરો. ત્યાર પછી ઇન ધ વિચ ટાઈપ ઓફ ઇન્સ્ટોલેશન ડુ યુ વોન્ટ વિન્ડો ક્લિક ધ ઓનલી અવેલેબલ ઓપ્શન કસ્ટમ એડવાન્સ. અહીંયા પૂછે છે કે કયા ટાઈપનું ઇન્સ્ટોલેશન તમારે કરવું છે બરાબર, તો તમારે કસ્ટમ એડવાન્સ પર ક્લિક કરવાનું રહેશે. આપણે અપડેશન કરવું નથી, નહીતર આપણે અપગ્રેડ પર ક્લિક કરવાનું રહેત, બટ આપણે ફર્સ્ટ ટાઈમ જ ઇન્સ્ટોલેશન કરીએ છીએ એટલે કસ્ટમ એડવાન્સ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી નેક્સ્ટ સ્ટેપ શું છે? તો ઇન ધ વેર ડુ યુ વોન્ટ ટુ ઇન્સ્ટોલ વિન્ડોઝ. If you are installing the server on the regular IDE hard disk, click to select the first disk, usually disk, and click next. તમારે આજે વિન્ડોઝ સર્વર 2008 છે ક્યાં ઇન્સ્ટોલ કરવું છે, તમારી ડ્રાઈવની અંદર, તમારા કમ્પ્યુટરની અંદર કઈ જગ્યાએ ઇન્સ્ટોલ કરવું છે એમની સ્પેસ સિલેક્ટ કરવાની છે તમારે. ત્યાર પછી નેક્સ્ટ વન છે ધ ઇન્સ્ટોલેશન નાવ બિગિન્સ એન્ડ યુ કેન ગો એન્ડ હેવ લંચ. Copying the setup file from the DVD to the hard drive only takes a good deal longer after approach 20 minutes. Operating system is installed. Hardware disk takes up approx 10 GB of hard disk drive space. શું કહે છે કે હવે ઇન્સ્ટોલેશનની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે અને ફાઇલ જે છે એ કોપી થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ફાઇલ કોપી થતા 20 મિનિટ્સ લાગશે બરાબર. તમારી બધી ફાઇલ છે ડીવીડીમાંથી હાર્ડ ડિસ્ક ડ્રાઈવમાં કોપી થશે એમાં 20 મિનિટ્સ લાગશે. ઓપરેટિંગ સિસ્ટમ છે ઇન્સ્ટોલ થઈ ગઈ છે અને તમારી હાર્ડ ડિસ્ક ડ્રાઈવની અંદર 10 જીબીની સ્પેસ છે એ રોકાઈ ગઈ હશે બરાબર. તો આ રીતે અલગ અલગ ઇન્સ્ટોલેશનની ફાઇલ છે એ કોપી થઈ ગઈ છે. હવે શું કરવાનું છે? ધેન ધ સર્વર રીબૂટ્સ યુ વિલ બી પ્રોમ્પ્ટ વિથ ધ ન્યુ વિન્ડોઝ સર્વર 2008 ટાઈપ ઓફ લોગિન સ્ક્રીન. પ્રેસ કંટ્રોલ અલ્ટ ડિલીટ ટુ લોગ ઇન. શું કહે છે? હવે
विंडोज सर्वर 2008 છે ઇન્સ્ટોલ થઈ ગયું છે તમારું સર્વર છે તમારું કમ્પ્યુટર છે રીબૂટ થશે મીન્સ કે રીસ્ટાર્ટ થશે અને નવું જે વિન્ડોઝ સર્વર 2008 છે એ ઓપન થશે ત્યારે તમારે લોગિન કરવાનું રહેશે લોગિન કરવા માટે કંટ્રોલ અલ્ટર અને ડિલીટ પર ક્લિક કરો એવું તમને મેસેજ પ્રિન્ટ થશે કંટ્રોલ અલ્ટર ડિલીટ પ્રેસ કરશો એટલે લોગિન કરવા દેશે ક્લિક ઓન અધર યુઝર પર ક્લિક કરવાનું રહેશે ધ ડિફોલ્ટ એડમિનિસ્ટ્રેટર ઇઝ બ્લેન્ક સો જસ્ટ ટાઈપ એડમિનિસ્ટ્રેટર એન્ડ પ્રેસ એન્ટર અહીંયા ડિફોલ્ટ એડમિનિસ્ટ્રેટર છે એ બ્લેન્ક છે તો અહીંયા એડમિનિસ્ટ્રેટર ટાઈપ કરી અને એન્ટર કી પ્રેસ કરવાની રહેશે કીબોર્ડ માંથી એન્ટર કી પ્રેસ કરવાની રહેશે ત્યાર પછી યુ વિલ બી પ્રોમ્પ્ટ ટુ ચેન્જ ધ યુઝર્સ પાસવર્ડ યુ હેવ નો ચોઇસ બટ ટુ પ્રેસ ઓકે શું કહે છે કે તમારે યુઝરનો પાસવર્ડ ચેન્જ કરવો છે એવું અહીંયા પૂછે છે બરાબર તમારે ઓકે પર ક્લિક કરવાનું રહેશે ઇફ ધ પાસવર્ડ ચેન્જિંગ ડાયલોગ બોક્સ લીવ ધ ડિફોલ્ટ પાસવર્ડ બ્લેન્ક એન્ડ એન્ટર ધ ન્યુ પાસવર્ડ શું કહે છે કે અહીંયા એક પાસવર્ડ ચેન્જ કરવા માટેની વિન્ડો ડિસ્પ્લે થાય છે જેમની અંદર ડિફોલ્ટ પાસવર્ડ છે એ બ્લેન્ક રાખી દેવાનું છે અને નવો પાસવર્ડ આ બંનેની અંદર એન્ટર કરવાનો રહેશે ન્યુ પાસવર્ડ એન્ડ કન્ફર્મ પાસવર્ડ છે બંનેની અંદર સેમ પાસવર્ડ